છે. વિધવિધ નામોને વિધવિધ નામ છે. હા મેલડીનું ગુંજતું જગભરમાં નામ છે. મેલડીનું ગુંજતું જગભરમાં નામ છે. હે સહાય કરે છે સદાય માં મેલડી હાજરા હજુર છે. સહાય કરે છે સદાય માં મેલડી હાજરા હજુર છે. આજે આનંદને ઉત્સવ થાતો, આજ આનંદને ઉત્સવ થાતો. હા ગરબા ખોરાવ્યા ને દીવડા પ્રગટાવી. ગરબા ફોરાવ્યા ને દીવડા પ્રગટાવી. હા શોક શણગાર્યા ને ફૂલડા વેરાવી. ચોક શણગાર્યા મેં ફૂલડા વેરાવી. હે રમે છે મેલડી માં મેલડી હાજરા હજુર છે. હા રમે છે મેલડી માં મેલડી હાજરા હજુર છે. આજે આનંદને ઉત્સવ થાતો, આજે આનંદને ઉત્સવ થાતો. ઢોલ શરણાયુને વાગે છે વાજા. ઢોલ શરણાયુને વાગે છે વાજા. હા જોવાને આવ્યા રંકને રાજા. જોવાને આવ્યા રંકને રાજા. હે સુર બરદાય ગુણ ગાય માં મેલડી હાજરા હજુર છે. સુર બરદાય ગુણ ગાય માં મેલડી હાજરા હજુર છે. આજ આનંદને ઉત્સવ થાતો, આજ આનંદને ઉત્સવ થાતો. માં મેલડીના ગરબા ગવાય માં મેલડી હાજરા હજુર છે. મેલડીના ગરબા ગવાય માં મેલડી હાજરા હજુર છે. આજે આનંદને ઉત્સવ થાતો, આજે આનંદને ઉત્સવ થાતો. માં મેલડીના ગરબા ગવાય માં મેલડી હાજરા હજુર છે. મેલડીના ગરબા ગવાય માં મેલડી હાજરા હજુર છે. આજ આનંદને ઉત્સવ થાતો, આજે આનંદને ઉત્સવ થાતો. આજે આનંદને ઉત્સવ થાતો. આજે આનંદને ઉત્સવ થાતો. અરે લાસુડી, આજે બહુ ગરબા સરસ ગાયા, તો લાવ આપણે હોઈ જાય. એ ભલે. રસ્તો રોકનાર તું કોણ? હું હીરિયાની દેવી માં મેલડી. અરે માં, મારે સંતાન સુખ તો છે નહીં, તો મને મોતનો ભો નથી, એટલા માટે હું ચોરી કરવા જાઉં છું.
અરે બેટા હરખા, તું મારી વાત સાંભળ. આ રસ્તો તું મેલી દે દીકરા, અને તારે સંતાન સુખ નથી તો હું તને એકના બે દીકરા આપું તો માનજે કે હું મેલડી બોલી હતી. અરે માં, તો તને હું કરણી કરીને પૂછું હો માં. તો સાંભળ બેટા હરખા, તારા બે દીકરા 5 વર્ષના થાય તે દી મારા મઢે માંડવો નાખજે, અને તારા બે દીકરાના મારા ભુવા પાસે નામ પડાવજે. ભલે માં, બહુ સારું. અરે, મને તો ભારી ચિંતા થાય છે. આ ચોરી કરવા ગયા તે હજી કેમ નહીં આવ્યા હોય? કંઈક નો થવાનું તો નહીં થયું હોય ને? અરે હરખી, શું ચિંતા કરેશ? આ આવી ગયો. હાઈસ, આવી ગયા તમે? હા હરખી, હું આજ તને એવી વાત કહીશ ને તો તારું હૈયું હરખથી સલકા જશે હો. અરે એમ? પણ એવી તો સી વાત છે, મને જલ્દી કયો ને. અરે હરખી, આજ હું ચોરી કરવા ગયો તો ને, હા? ત્યારે મને માં મેલડી પ્રસન્ન થયા એમ? અને મને કહ્યું કે તારા ઘરે એક નહીં પણ 2 દીકરાનો જન્મ થશે. શું કહો છો તમે? હા. આપણા ઘરે બે દીકરાનો જન્મ થશે? હા, શું કહો છો ને તમે? માતાજી મારી માં, તે તો ન્યાલ કરી દીધી મને. મારું વર્ષોનું સપનું સાકાર થશે. આજે તો આ હરખીના હરખનો કોઈ પાર નથી. અને હરખી, માં મેલડીએ મને કીધું કે તારા દીકરા 5 વર્ષના થાય ને ત્યારે મારા ભુવાના મોઢે મારા મઢડે એના નામ પડાવજે. હા હા, જરૂરથી આપણે આ વચનનું પાલન કરીએ. અરે કહું છું, આ દિવસ ઉગીને માથે આવ્યો. ઉઠો જાઉં, આ માલઢોર સારવા નથી જાઉં તમારે? હા, જાવું છે. આજે માતાજીના ગરબા સાંભળ્યા ને તે બહુ મોડું ઉઠાણું. હા. હવે મને શિરામણ આપો એટલે હું માલ ઢોર ચારવા જાઉં. એ આ રહ્યું તમારું શિરામણ, લ્યો. એ હા. હરખાભાઈ, બહુ જ ખુશીના ખબર છે હો. તમારા ઘરે બે ફૂલ જેવા દીકરાઓનો જન્મ થયો છે. અરે, તો તને હું હરખથી આ મારો હીરા જડેલો હાર તને ભેટમાં આપું છું. અરે હરખી, આજકાલ કરતા કરતા આ 5 વર્ષોના વાણા વીતી ગયા. હા હો. તો હવે આપણે માતાજીનો માંડવો નાખી અને આપણા બંને દીકરાના આપણા માતાજીના ભુવાના મોઢે નામ પડાવી. હા, ઈ તમે સારું યાદ કર્યું હો. માતાજીને આપેલું વચન પૂરું કરવાનો વખત આવી ગયો, તો જલ્દી જ આ શુભ કાર્ય પતાવી દઈ. અરે હરખી, આપણે તો હવે હાંગા રાવણને બોલાવી. ભલે.
કાનો રે બાપ કાળિયા, કાનો રે, આટલું બધું રોવાય નહીં મારા દીકરા, મારા વસામાં આટલું બધું રોવાય નહીં. લે, હું તારી માં જ છું ને. લે, હું તને હિંચકો નાખું મારા દીકરા, હું તારા હાલરડા ગાવ બટા, હું તારા હાલરડા ગાવ. એવો દરિયો રે ડોલે રે માધમ રાતનો, એવો દરિયો રે ડોલે રે માધમ રાતનો. નિધિ મારે હાથ રે કોટડાની જામુન, નિજ કે નિજ કાવે ખાયા બીલને. ઓ મારી નિજ કે નિજ કાવે ખાયા બીલને. ये माड़ी पुकार सुनीने આવી દોડતી, મારી પુકાર સુણીને આવી દોડતી. સખી કાંઈ હાલરડા ગાવ રે કોટડાની જામુન, નિજ કે નિજ કાવે ખાયા બીલને. ઓ મારી નિજ કે નિજ કાવે ખાયા બીલને. એવો દરિયો રે ડોલે રે માધમ રાતનો. એવો દરિયો રે ડોલે રે માધમ રાતનો. નિધિ માએ હાથ રે કોટડાની જામુન, નિજ કે નિજ કાવે ખાયા બીલને. ઓ મારી નિજ કે નિજ કાવે ખાયા બીલને.
હાલો, ગામના ભુવા તથા મંડળના ભુવા સ્ટેજ ઉપર આવી જાઓ. માતાજીનું માંડલું હે. નમ્ર વિનંતી, ગામના ભુવા અને મંડળના ભુવા. ખાવડિયાની મેલડી, હે મહાપારગરી, આ હરખા ખાવડિયાના બે દીકરાના નામ પાડવાના છે માં. હે માં મેલડી બાપ, આજ હરખા ખાવડિયાને ઘીરે તે દીકરા આપ્યા છે. જો હું તારો ભેખ રાવણ શોધી બોલું બાપ. મેલડી બોલું હે માં મેલડી, મારી કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજે હો માં. લે આ મારા દીકરા અને બેયના નામ પાડજે માં. હાલ માંડો આવે છે માં મેલડી બોલે છે હો. મોટાનું નામ જમાલ પાડજે અને નાનાનું નામ જોન પાડજે. ભલે માં ભલે. મંડળની અંદર આજે એમ કહેવાય કે માં મેલડીનો રૂડો એવો માંડવો આવ્યો હોય અને
માંડવાની નીચે આજે મારા પંચના ભૂવા બેઠા હોય અને એ પંચની દેવીઓને એના વડવાએ 5 આંગળીનો હવન દીધો હોય અને એ દેવીઓ આજ જો અમારા મંડળની અંદર આવી અને જો ખમતારા કરતા પાછી ભરે ને તો બાપ જગતની મનતા અમારી પંચની દેવીઓને કોઈ થાય જ નહીં ભરો મારી તારું નામ લઈ અને તારા નામની જો આવી રમતું રમાતી હોય અને રમતુંની અંદર આજ મારી તારો માંડવો આવ્યો હોય અને માંડવાની અંદર આજ મારી કોઈ તારા માથાનો માંડવો આવી જાય અને તારા મંડળના સભ્યોને પૂછે કે બતાવો બતાવો બાપ આજે તમારી હોકરીવાળી મેલડી અમને બતાવો ત્યારે મારી હોકરીવાળી મેલડી શું કે જાવ જાવ દીકરા અહીંયા તો શું પણ કદાચ કામરૂ દેશમાં વ્યા જાઓ અને કામરૂ દેશ કદાચ લાલવાદી ને ફૂલવાદી આવી જાય દીકરા અને તેથી જો તમારી માથે મોઢુંના ઘા કરે અને તેથી જો દીકરા તમારો વાડ વાપસ આવવા દઉં ને તેથી તો હું હમસરવાના તમારા બેઠેલી હોકરીવાળી મેલડી બની જાઉં સુનિલ ભુવા તારા ખોરીએ જો મારી માટલની ખોડીએ રમતી હોય કે તારા ખોરીએ આજે મારી માટલવાળી ખોડીએ રમવા ઉતરી હોય અને ખોડલ જો મંડળની અંદર ખમકરા કરતા પાછું ભરે ને તો બાપ આ સુનિલ ભુવાને ખોરીએ ખોટ લાગી જાય મારી મ્યાલડી મને એક દાન મને શિયાળાના ઝાડ વ્યા સમાજ મારી ચોટીલાની જામુન રમતી હોય કે તારા ખોરીએ આજે મારી ચોટીલાની જામુન રમવા ઉતરી હોય અને એ ચોટીલાની જામુન જો મંડળની અંદર ખમકારા ખતા પાછી ભરે ને તો બાપ અનિલ ભુવાને ખોરીએ ને ખોટ લાગી જાય જો મારી માટલની ખોડિયા આજ કદાચ ત્યાં જો આ ધનરાજ ભુવાનું કાંડું ડાલ્યું છે ને આજ કદાચ ત્યાં જો આ ધનરાજ ભુવાનું કાંડું ડાલ્યું છે ને તો જોજો આ ધનરાજ ભુવાને કોઈ બારકા ગામના સીમાડે લઈ જાય અને શેઠની ન ઉભી રહેતી ત્યારે મારી માટલની ખોડિયાલ શું કે હે મારા ધન્યા આજ કદાચ મેં માટલની ખોડિયાલે તારું કાંડું ડાલ્યું છે ને દીકરા તો મારું નામ લઈ અને ધરતીના કોઈ પણ ખૂણામાં યોજા દીકરા અને તેથી જો કોઈ તારા માથાનો માની આવી જાય અને તેથી જો તારી માથે મોઢુંના ઘા કરે અને તેથી જો દીકરા તારો વાળ વાપસ આવજો ને તેથી જો માટલની ખોડિયાલ મટી જાઉં તારા પડે મારી હોકરાવાળી મેળી રમવા આવી હોય નવરંગી મોઢો બધો ખંકારો ન પડે તેથી તો તને ખાતું હેરાન થઈ જાય મધરી રાજનો ગજરો થઈ ગયો હોય દુનિયાના જળ થંડી ગયા હોય લહોરી નાચના જળ ચેડા થયા હોય કાનીઓ જોગી મોટાની હાંગા માથી માથે ડમરે ડાક લઈ મારી ભગવતી મહામાયા મેલડી જલ ડમર ડાક ઉગાડતો હોય મધરી રાજના ગજરે હડકા ખાવડિયાની માતાજી ગતિ રૂમાડાની માલિકા મા ભગવતી આવે ને રોજગઢ ગામની મારી તો મારી હોકરાવાળી બહેનીનો નવરંગી માંડવો નાખ્યો પંચની માતાજી રોકવા આવી હોય જો પંચની માતાજી ખંકારો ન કરે ને તેની મારી હોકરાવાળી બહેનીને ફેટ લાગી જાય
માંડવાના શોકમાં